હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ટામેટામાંથી બનતી એકદમ મસ્ત રેસીપી. ના શાક ના ચટણી, એકદમ યુનિક રેસીપી છે. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને આઈ એમ શ્યોર તમને ખૂબ જ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં એક બેલ આઇકન આવશે, એને પણ દબાવી એમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા આવા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા હતા અને આપણે એને સારી રીતે ધોઈ અને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. હવે આપણે એક પેન લઈશું અને પેનમાં આપણે 2 ચમચા જેટલું બેસન ઉમેરીશું. તો એપ્રોક્સિમેટલી 1/4 કપ જેટલું બેસન હશે, 4 થી 5 ચમચી. બેસનને આપણે લો ફ્લેમ ઉપર એકદમ સારી રીતે શેકી લેવાનું છે. ધ્યાનમાં રાખવું કે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવું, અધરવાઇઝ બેસન બળી જશે. તો લગભગ 3-1 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. બેસનનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પેન ગરમ છે તો આપણે 1 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું. હવે આપણે બેસનને પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે ફરીથી પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. 1 ચમચી ઇનફ છે, બહુ વધારે આપણે તેલ આમાં જરૂર નથી એડ કરવાની. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું અને જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે જે ઝીણા સમારેલા ટામેટાં હતા એ ટામેટાને આપણે પેનમાં ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી અને તેલમાં સોતે કરી લઈશું. આ રેસીપી એકદમ યુનિક છે અને તમે ક્યારેય વિચાર્યું પણ ન હશે કે ટામેટામાંથી આ રેસીપી પણ બનાવી શકાય. જો રાત્રે ક્યારે શું બનાવવું એ સૂચતું ના હોય ડિનરમાં, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર ઓછી મહેનતમાં એકદમ ટેસ્ટી એવી રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ફરીથી બરોબર મિક્સ કરશું. હવે આપણે કવર કરીને જ્યાં સુધી ટમેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. તો લગભગ 3-1 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ખોલીને ચેક કરશું. ટમાટર આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હું સ્પેચ્યુલા વડે આ રીતે પ્રેસ કરું છું તો આસાનીથી પ્રેસ થઈ જાય છે. એકદમ સારી રીતે આપણે એને મેશ કરી લેવાના છે, એકરસ કરી લેવાના છે. હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો તમે જેટલું તીખું ખાતા હો એટલું આપણે મરચું ઉમેરવાનું છે. અહીંયા મેં અડધી ચમચી ઉમેર્યું છે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર સાથે થોડી લીલી કોથમીર ઉમેરીશું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું. મસાલાને એકદમ સારી રીતે આપણે સોતે કરવાના છે. તો મસાલા એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે જે બેસન શેક્યું હતું ને એ બેસન આપણે થોડું થોડું ઉમેરીશું. જેટલું જરૂરિયાત લાગે એટલું જ આપણે ઉમેરવાનું છે. બેસનને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. બેસન મિક્સ થઈ જાય તો પણ હજુ થોડું જે મિશ્રણ છે એ મને લૂઝ લાગે છે, તો ફરીથી આપણે થોડું બેસન ઉમેરતા જઈશું. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં જરૂરથી શેર કરજો આ રેસીપી. તો તમે જોઈ શકો છો કે બેસન એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. આ બધું જ કામ આપણે લો ફ્લેમ ઉપર કરવાનું છે. ગેસની ફ્લેમ લો રાખીને જ આપણે એને શેકવાનું છે. તો હવે આપણું આ એકદમ પ્રોપર ટેક્સચર છે. કવર કરશું અને આપણે 2 મિનિટ સુધી એને થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, એ ધ્યાનમાં રાખવાનું છે. તો લગભગ 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ પ્રોપર ટેક્સચર આવી ગયું છે. તમારે બીજા કોઈ મસાલા ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો, ગરમ મસાલા, અને તમને જો ખાંડ ભાવતી હોય, ગળ્યું ખાતા હો તો ખાંડ પણ તમે આમાં ઉમેરી શકો છો. હવે આપણે મિશ્રણને પ્લેટમાં કાઢી આ રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી આપણું મિશ્રણ છે એ જલ્દી ઠંડુ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ પરફેક્ટલી ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અહીંયા મેં પરાઠા માટેનો લોટ બાંધીને તૈયાર કર્યો છે, પણ આ પરાઠાના લોટમાં મેં ઘીનું મોણ ઉમેર્યું છે. કારણ કે ઘીના મોણ ઉમેરવાથી પરાઠા એકદમ સરસ ખસ્તા અને ક્રિસ્પી બને છે. જો તમારે સોફ્ટ પરાઠા બનાવવા હોય તો તમે ઘીની જગ્યાએ તેલનું મોણ પણ યુઝ કરી શકો છો. થોડું મીઠું ઉમેરી અને એકદમ સોફ્ટ લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો હતો. હવે આપણે લોટને એકવાર મસળી તમારે જે સાઇઝનો પરાઠો બનાવવો હોય એ ટાઈપનું તમારે લુવું લઈને તૈયાર કરી લેવું. ત્યારબાદ હવે આપણે લુવાને આ રીતે મોટું કરી લઈશું પૂરીના શેપનું.
અને એમાં આપણે સ્ટફિંગ ભરીશું. તો સ્ટફિંગને પણ એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમારે જેટલું ભરવું હોય એટલું ભરી શકો. એપ્રોક્સિમેટલી હું અહીંયા 2 ચમચી જેટલું સ્ટફિંગ ભરું છું. હવે આપણે ચારે સાઈડથી લોટને ઉપર લઈ લઈશું અને એક પોટલી જેવું વાળીને તૈયાર કરશું. સ્ટફિંગને વચ્ચે દબાવતા જવાનું છે અને ઉપરનો એક્સ્ટ્રા લોટ છે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે લોટને કાઢી લેવાનો છે અને ઉપરની જે સાઈડ છે એને પણ આપણે આ રીતે સીલ કરી દઈશું, જેથી આપણું જે સ્ટફિંગ છે એ બહાર ન આવે. ઘણીવાર આપણે પરાઠા બનાવતા હોય તો સ્ટફિંગ બહાર આવી પરાઠા ફાટી જતા હોય છે. તો એનું એક રીઝન એ પણ હોય છે કે સ્ટફિંગ તમે ઠંડુ નથી થવા દેતા અને ગરમ ગરમ ભરો છો તો પરાઠા આપણા ફાટી શકે છે. તો સ્ટફિંગને એકદમ સારી રીતે ઠંડુ કરી લેવું, ત્યારબાદ જ પરાઠા વણવા. હવે આપણે લુવાને થોડો સૂકો લોટ સ્પ્રિંકલ કરી આ રીતે હાથ વડે મોટું કરી લઈશું, જેથી આપણું જે સ્ટફિંગ છે એ ઇવનલી બધી જગ્યાએ સ્પ્રેડ થઈ જાય અને પરાઠાને આપણે હળવે હાથે આ રીતે વણી લઈશું. તો નાનું, મોટું, પતલું, જાડું તમારે જે પ્રમાણે વણવું હોય એ પ્રમાણે તમે વણી શકો છો. તો અહીંયા મેં મીડિયમ સાઇઝનું પરાઠું વણીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. તો તેના માટે મેં તવાને ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધો હતો. હવે આપણે વણેલું પરાઠાને તવામાં શેકી લઈશું. થોડી વાર બાદ આપણે પરાઠાની સાઈડને ચેન્જ કરી દઈશું અને ઉપર આપણે ઓઇલ એપ્લાય કરીશું. તો તમારે ઘીથી શેકવું હોય તો ઘીથી પણ શેકી શકો છો, બટર યુઝ કરવું હોય તો બટર પણ લગાવી શકો છો. હું અહીંયા તેલનો યુઝ કરું છું. હવે આપણે ફરીથી પરાઠાની સાઈડને ચેન્જ કરીશું અને ઉપરની સાઈડ પણ આપણે ઓઇલ એપ્લાય કરી દઈશું. તો આ જ રીતે આપણે બે સાઈડથી એકદમ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી પરાઠાને શેકી લેવાના છે. તો આ રીતે બધી સાઈડ આપણે પ્રેસ કરતા જવાનું છે, જેથી કોર જે છે આપણી બિલકુલ કાચી ના રહે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ગોલ્ડન કલર આપણો પરાઠાનો આવી ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પરાઠા બન્યા છે. આ પરાઠા એકદમ ટેસ્ટી લાગશે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આપણા બે સાઈડથી એકદમ સરસ પરાઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ પરાઠાને પ્લેટમાં કાઢી સર્વ કરશું. તો લસણ ડુંગળીનો યુઝ કર્યા વગર એકદમ ટેસ્ટી એવું ટામેટામાંથી બનતું આપણું પરાઠું બનીને તૈયાર છે. એકદમ સરસ સ્ટફિંગ આખા પરાઠામાં સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હું તમને ખોલીને પણ બતાવું છું. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવું બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.